પોરબંદર થી મહત્વના અહેવાલ મળી રહ્યા છે તે મુજબ પોરબંદરમાં અહીંના સ્થાનિકોને ભૂકંપના આંચકાનો અનુભવ થયો। પોરબંદરમાં સવારે ભૂકંપના આંચકાનો અનુભવ કર્યો। અહીંના રહેવાસીઓએ સવારના 9 વાગ્યે 44 મિનિટે અહીં ભૂકંપનો આંચકો લોકોએ અનુભવ્યો। રિક્ટર સ્કેલ ઉપર ભૂકંપની તીવ્રતા 3 હોવાની વાત સામે આવી રહી છે। પોરબંદર થી 31 કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે। રિક્ટર સ્કેલ ઉપર ભૂકંપની તીવ્રતા 3 ની મપાઈ છે, જેને લઈને લોકોમાં પણ ફફડાટ, પરંતુ કોઈ જાનહાનીના કે ખાના ખરાબીના કોઈ સમાચાર નથી। પોરબંદરથી આ મહત્વની વિગત મળી રહી છે તે મુજબ સવારના 9:45 વાગ્યાની આ ઘટના કે જ્યાં ભૂકંપનો આંચકો 3 ની તીવ્રતાનો અનુભવાયો હતો અને પોરબંદરથી 31 કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ, ભૂકંપનું એપી સેન્ટર હોવાની વાત સામે આવી રહી છે। વધુ માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા વિપુલ। વિપુલ, ભૂકંપનો આંચકો પોરબંદરમાં અનુભવાયો, શું વધુ વિગત મળી રહી છે? જે ચોક્કસથી આપને જણાવી દઈશ કે પોરબંદરમાં છેલ્લા 3 દિવસથી સતત ભૂકંપના આંચકા અનુભવી રહ્યા છે, જેને લઈને શહેરીજનો અને ગ્રામ્ય વિસ્તારમાં લોકોમાં ભારે ચિંતા જોવા મળી રહી છે। કાલની વાત કરીએ તો ગઈકાલે રાત્રે પોરબંદર શહેર ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાં 1:09 કલાકે 1.8ના તીવ્રતાનો ભૂકંપ જોવા મળી રહ્યો હતો, તો બીજી તરફ સવારે 8 વાગે અને 8:30 વાગે એમ બંને ભૂકંપના આંચકા પણ જોવા મળી રહ્યા છે। આ ભૂકંપના આંચકાના અલગ અલગ કેન્દ્ર બિંદુ જોવા મળે છે। એક છે કેન્દ્ર બિંદુ, એ પાણવર નજીકનું જોવા મળી રહ્યું છે, તો બીજું કેન્દ્ર બિંદુ છે તે ભૂમિયાવદર સાઈડનું પણ જોવા મળી રહ્યું છે। આમ જોઈએ તો જે આ ભૂકંપના આંચકા છેલ્લા 3 દિવસથી અનુભવી રહ્યા છે, જેને લઈને જે તારણ કાઢવામાં આવી રહ્યું છે તે તારણમાં એવું જણાવવામાં આવ્યું છે કે જે ફોલ્ટ લાઈન છે તે જામનગર, લાલપુર અને ભાણવર વિસ્તારમાંથી જે નવી ફોલ્ટ લાઈન સર્જાણી છે, જેને લઈને સતત આ ભૂકંપના આંચકા અનુભવી રહ્યા છે। આભાર વિપુલ તમામ જાણકારી બદલ। તો પોરબંદરમાં આજે નહીં પરંતુ છેલ્લા 3 દિવસથી ભૂકંપના આંચકા અનુભવાયા છે લોકો, અને 3 દિવસથી ભૂકંપના ઝાટકાને લઈને અહીંના સ્થાનિકો પણ હવે ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે।